હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 21મી મેના તમામ અગત્યના. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે કોમેન્ટમાં. પ્રશ્ન આજનો એવો છે કે હાલમાં જ નાણાકીય વર્ષ 22-23માં અમેરિકા યુએઈ બાદ ત્રીજા ક્રમે ભારતે સૌથી વધુ નિકાસ કયા દેશમાં કરી છે? ઓપ્શન આપેલા છે, આન્સર લખવાનો છે કોમેન્ટ બોક્સમાં. જીપીએસસીમાં પણ આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો ક્વેશ્ચનનો આન્સર લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 21મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ઉત્સાહ અને પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ આ પોર્ટલ છે, આનું લોન્ચિંગ નીચેનામાંથી કયા સંગઠન અથવા તો કયા મંત્રાલયે? ઓપ્શન તમને આપેલા છે, આમાંથી આનું લોન્ચિંગ કર્યું છે યુજીસી. યુજીસી દ્વારા આનું લોન્ચિંગ કરવામાં આવેલું છે. આનું પૂરું નામ પણ પૂછી શકે છે. યુજીસી નું પૂરું નામ શું થાય? યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન. તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી આનું લોન્ચિંગ કર્યું છે. યુજીસી ની સ્થાપના ક્યારે થઈ? 1956માં. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. સંસ્થાઓના સ્થાપના દિવસ પણ ઘણી વખત તેના સંદર્ભમાં પરીક્ષાની અંદર જોવા મળતા હોય છે, ખાસ કરીને સરકારી સંસ્થાઓ. ઉત્સાહ પોર્ટલ છે એ શેના માટે છે? ઉત્સાહ પોર્ટલ છે એ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે. એમાં નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 છે એ સુનિશ્ચિત રીતે લાગુ થાય છે કે નહીં એના ટ્રેકિંગ માટે લોન્ચ કરવામાં આવ્યું છે. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ એના માટે છે, એકેડમી અને કોર્પોરેટ છે એના કોલેબોરેશનને પ્રમોટ કરવામાં આવ્યું છે. બંને પોર્ટલ કોણે લોન્ચ કર્યા તો કે યુજીસી. ગટકા ગટકા છે એને 37માં નેશનલ ગેમ્સમાં સામેલ કરવામાં આવેલું છે. કયા રાજ્યની માર્શલ આર્ટની રમત છે? આ પંજાબની પારંપરિક માર્શલ આર્ટની રમત છે. ઓપ્શન એ આપણો આન્સર હશે. ગટકા છે એને હાલમાં જ સામેલ કરવામાં આવ્યું છે, પંજાબની પારંપરિક માર્શલ આર્ટની રમત છે. બાકી આમાં જે યુઝ કરવામાં આવે છે કાં તો લોઢાની તલવાર હોય કાં તો લાકડાની તલવાર. આની શરૂઆત કરી હરગોવિંદસિંહજીએ. સૌથી પહેલા તો હરગોવિંદસિંહજી છે એમના દ્વારા તલવારનો ઉપયોગ આત્મરક્ષા માટે કરવા માટેનું સૂચન કરવામાં આવ્યું હતું. એ પછી શીખ ધર્મના 10મા ગુરુ ગોવિંદસિંહજી એમણે આને ફરજિયાત કર્યું છે. ત્યારથી હરગોવિંદસિંહના સમયથી આ ગટકા તરીકે ઓળખાતું હતું. ગટકાને ગુરુ ગોવિંદસિંહજી છે એમણે ફરજિયાત કર્યું. તો આ ગુરુ કોણ છે? હરગોવિંદસિંહજી. એમણે ગટકાની શરૂઆત કરી. આમણે ગુરુ ગોવિંદસિંહજી એમણે. શીખ ધર્મની અંદર છે સૌથી પહેલા જે ગુરુ છે એમનું નામ શું? ગુરુ નાનક દેવજી. અને કુલ શીખ ધર્મની અંદર ગુરુની સંખ્યા કહું તો 11 છે. 11માં જે ગુરુ છે એ પુસ્તક સ્વરૂપે છે ગુરુ ગ્રંથ સાહેબ. બાકી 10મા અને અંતિમ માનવ ગુરુ છે એ કોણ છે? ગુરુ ગોવિંદ સિંહ. તો આ ખાસ અગત્યના પોઈન્ટ છે શીખ ધર્મ. હવે અહીંયા 37માં નેશનલ ગેમ્સ છે એની વાત આવી છે. 37માં નેશનલ ગેમ્સ નું આયોજન ક્યાં થવાનું છે? આ થવાનું છે ગોવામાં. ગોવામાં આનું આયોજન થશે. આના માટેનું જે શુભંકર છે કોણ છે? રૂબીગોલા, એક પ્રકારનું પક્ષી છે. બાકી આની પહેલાના 36માં જે નેશનલ ગેમ્સ હતા એ ક્યાં થયા? એ થયેલા હતા આપણા ગુજરાતમાં. તો આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. જૂની પરીક્ષાઓ હમણાં લેવાની એમાં તો પૂછાઈ ગયા છે. ક્વેશ્ચન રિપીટ પણ થઈ શકે છે. ઇન્ડો પેસિફિક સિક્યુરિટી ડાયલોગ ભારત તરફથી આમાં કોણ ભાગ લેવાનું છે? ઇન્ડો પેસિફિક સિક્યુરિટી ડાયલોગમાં ભારત તરફથી ભાગ લેવાના છે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ. તો એ અત્યારે કોણ છે? ચીફ ઓફ ડિફેન્સ એટલે સીડીએસ છે આપણા અત્યારે અનિલ. જયશંકર વિદેશ મંત્રી છે. મનોજ પાંડે આપણા ઇન્ડિયન આર્મીના વડા છે. તો આ બધું યાદ રાખવું. ઇન્ડો પેસિફિક સિક્યુરિટી ડાયલોગ એક તો એનું આયોજન ક્યાં થયું એવું પૂછી શકે છે. તો આયોજન છે ભારતમાં નથી થયું. ઇન્ડો જોઈને બધા ભારત લખી નાખે. ધ્યાન રાખવાનું, આનું આયોજન છે અમેરિકાએ કર્યું. અનિલ ચૌહાણ આમાં ભાગ લેવા ગયા છે, એટલે કે એમાં ભારત તરફથી ભારતનું પ્રતિનિધિત્વ છે. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે. સૌથી પહેલા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ ભારતના કોણ છે? રાવત છે. એમનું હેલિકોપ્ટર ક્રેશ દુર્ઘટનાની અંદર નિધન થઈ ગયું. તો એ પછી બીજા બન્યા અનિલ. પછી એક ક્વેશ્ચન એવો પણ આવી શકે
ઇન્ડો પેસિફિક આઇલેન્ડ સમિટ. માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ભાગ લેવાના છે અને આનું આયોજન થવાનું છે papua ન્યૂ ગિની. તો બે શબ્દનો ફરક પડી જાય. ઇન્ડો પેસિફિક તો બેમાં સેમ છે. સિક્યુરિટી ડાયલોગ કહે તો અમેરિકામાં આયોજન, અનિલ ચૌહાણ ભારત તરફથી ગયા. ઇન્ડો પેસિફિક આઇલેન્ડ સમિટ કહે તો એમાં મોદી સાહેબ જવાના છે અને એનું આયોજન ક્યાં થયું તો કે ક્લિયર. એટલું આમાંથી યાદ રાખવાનું છે, થોડુંક કન્ફ્યુઝન થાય એવું. એના પછી ભારતનું કયું રાજ્ય મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના અંતર્ગત છે શ્રમિક માટે કલ્યાણ કોષ શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે? શ્રમિક માટે એક કલ્યાણ કોષ શરૂ કર્યો છે, કેરળે કર્યો છે. આન્સર આવશે કેરળ. શું છે આમાં? શ્રમિકો છે એ મિનિમમ 50 રૂપિયા આમાં ઇન્વેસ્ટ કરી શકે છે કલ્યાણ કોષમાં. સામે સરકાર પણ 50 રૂપિયા ઇન્વેસ્ટ કરશે. ટોટલ રકમ થઈ 100 રૂપિયા. વર્ષના કેટલા છે? 1200 રૂપિયા. જસ્ટ સમજાવવા ખાતે કરું છું, બાકી થોડુંક વધારે પણ કરી શકે શ્રમિકો. તો વર્ષના 1200 થયા. એવી રીતે આવનારા 20 વર્ષ સુધી, માની લો કે કોઈ શ્રમિક છે 40 વર્ષે આમાં ઇન્વેસ્ટ કરવાનું ચાલુ કરે તો 60 વર્ષ સુધીમાં, એટલે કે 20 વર્ષ સુધીમાં જેટલું પણ એમાઉન્ટ એમનું ભેગું થાય બરાબર, એ એને પેન્શન સ્વરૂપે આપે. સાથે સાથે આમાં ઇન્ટરેસ્ટ પણ આપવામાં આવશે. તો એ બધું પેન્શન સ્વરૂપે 60 વર્ષ પછી શ્રમિકોને મળે. મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના છે એના અંતર્ગત છે આ કલ્યાણ કોષ શરૂ કરવામાં આવ્યો છે. કેરળે સૌથી પહેલો આ કોષ શરૂ કર્યો છે શ્રમિકોને પેન્શન આપવા માટે. 60 વર્ષ બાદ પેન્શન મળશે. બાકી 100 દિવસમાં આ યોજના હેઠળ સૌથી વધુ રોજગાર જનરેટ કરનાર રાજ્ય બન્યું હતું રાજસ્થાન. આ યોજના છે ગ્રામીણ વિકાસ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. 2009માં આ યોજના UNFF ની 18મી બેઠકનું આયોજન કયા શહેરમાં થયેલું? આ ન્યુયોર્કમાં થયેલું. આન્સર આવશે. તો અમેરિકાના ન્યુયોર્કમાં UNFF ની 18મી બેઠકનું આયોજન થશે. પૂરું નામ પૂછી શકે, યુનાઇટેડ નેશન્સ ફોરમ ઓન ફોરેસ્ટ. 2000માં યુનાઇટેડ નેશન્સ ફોરમ ઓન ફોરેસ્ટ છે એની સ્થાપના થઈ હતી. સ્થાપના કરી હતી UN ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલે. આટલું આમાંથી. કિરણ રિજિજુ એમને કયા મંત્રાલયના મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? કિરણ રિજિજુ પહેલા કાયદા ન્યાય મંત્રાલયના મંત્રી હતા, હવે અર્થ સાયન્સ મંત્રાલયના મંત્રી બની ગયા છે. તો એક અગત્યનો પોઈન્ટ છે, એક યુનિયન મિનિસ્ટર બદલાણા છે, તો એમાંથી ક્વેશ્ચન આવી શકે. ઓકે, તો પહેલા કાયદા અને ન્યાય મંત્રાલયના મંત્રી હતા. હાલમાં એનો સ્વતંત્ર હવાલો કોને આપી દીધો છે? અર્જુન મેઘવાલ. ક્વેશ્ચન પૂછે કે કાયદા ન્યાય મંત્રાલયના મંત્રીનો સ્વતંત્ર હવાલો કોને સોંપ્યો છે? અર્જુન મેઘવાલને સોંપ્યો છે. એઝ અ મિનિસ્ટર ઓફ સ્ટેટ તરીકે તે કાર્ય કરશે. બાકી અર્થ સાયન્સ મંત્રાલયના મંત્રી તરીકે કિરણ રિજિજુની નિયુક્તિ. કિરણ રિજિજુ અરુણાચલ પ્રદેશના રાજકારણી છે, એ પણ આપણે યાદ રાખીશું. ઇન્ડિયન આર્મી દ્વારા કયા રાજ્યમાં જલ રાહત એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું છે? જલ રાહત એક્સરસાઇઝ આસામમાં કરવામાં આવી હતી. આસામ. ઇન્ડિયન આર્મીની કઈ કોર્પે આયોજન કર્યું એવું પણ પૂછે તો ગુજરાત કોર્પે આનું આયોજન કર્યું. જલ રાહત એક્સરસાઇઝ છે. ઘણા બધાએ ભાગ લીધો. સીમા બોલ જોડાયેલું હતું. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ જોડાઈ હતી. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ છે એને પણ ભાગ લીધો. ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને આસામ રાજ્યના પોલીસ પ્રતિનિધિઓ બધાએ આ એક્સરસાઇઝની અંદર ભાગ લીધો. શાના માટે હતી? પૂર જેવી આફતોનો સામનો કરવા માટે આ એક્સરસાઇઝનું આયોજન કર્યું ઇન્ડિયન આર્મી. હાલમાં જ ભારતે કયા દેશમાં મદદ માટે ઓપરેશન કરુણા શરૂ કર્યું? ઓપરેશન કરુણા છે આ મ્યાનમારમાં શરૂ કરવામાં આવ્યું છે. ખબર છે ને મ્યાનમારમાં શું થયું? હમણાં જ વાવાઝોડું આવ્યું હતું મોચા. મોચા પણ કહેવાય, મુખા પણ કહેવાય. તો બે નામથી ઓળખાય છે. વાવાઝોડું છે મ્યાનમારમાં આવ્યું, સાથે સાથે બાંગ્લાદેશમાં પણ થોડુંક નુકસાની. સૌથી વધારે મ્યાનમારને નુકસાની થઈ છે વાવાઝોડાના કારણે. તો એ માટે આપણે ઓપરેશન કરુણા શરૂ કર્યું છે મ્યાનમાર માટે. આન્સર આવશે ઓપરેશન. એક બીજું ઓપરેશન હતું તુર્કીમાં, આપણે મદદ માટે મોકલ્યું હતું. તુર્કીમાં ભૂકંપ આવ્યો તો 7ની તીવ્રતાનો. તો ત્યાં ઓપરેશન મોકલ્યું હતું, એનું નામ છે ઓપરેશન દોસ્ત. બચાવ દળ મોકલ્યું હતું આપણે લોકોને બચાવવા. એ ઓપરેશનનું નામ હતું ઓપરેશન દોસ્ત. એક હમણાં જ સુડાનમાં ફસાયેલા જે લોકો છે ભારતના લોકો, એને ભારતમાં પરત લાવવા માટે પણ એક મિશન શરૂ કરવામાં આવ્યું છે, એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. આવા ક્વેશ્ચન છે પૂછાઈ શકે. હવે
આ જે મિશન શરૂ કર્યું આપણે ઓપરેશન કરુણા, આ ઓપરેશન કરુણા હેઠળ છે આપણે 3 જહાજો મ્યાનમારમાં મોકલ્યા છે. 3 જહાજોના નામમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. કયા કયા? આઈએનએસ શિવાલિક હતું, એસ કમોરતા હતું અને આઈએનએસ સાવિત્રી હતું. 3 જહાજો મ્યાનમાર મોકલ્યા. શું લઈને ગયા? કટોકટીની રાહત સામગ્રી, જેમ કે ખોરાકનો પુરવઠો, તંબુ, આવશ્યક દવા, પાણીના પંપ, પછી પોર્ટેબલ જનરેટર, કપડા, સસ્તાની વસ્તુઓ, આ બધું લઈને તે 3 જહાજ ત્યાં. કર્ણાટકના નવા મુખ્યમંત્રી કોણ બન્યા હાલમાં? કર્ણાટકના નવા મુખ્યમંત્રી બન્યા સિદ્ધારામૈયા. નાયબ મુખ્યમંત્રી પણ બન્યા છે કર્ણાટકની અંદર ડીકે ડીકે શિવકુમાર કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી બન્યા છે. તો હાલમાં જ કર્ણાટકના નવા મુખ્યમંત્રી તરીકે સિદ્ધારામૈયા શપથ ગ્રહણ કર્યા. નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર બન્યા. કર્ણાટકમાં હમણાં જ 224 બેઠકો માટે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી. આ વિધાનસભાની ચૂંટણીમાં વોટ ફ્રોમ હોમનો ઓપ્શન આપવામાં આવ્યો હતો. સૌથી પહેલી આ વિધાનસભાની ચૂંટણી હતી કે જેમાં 80 વર્ષથી વધુ ઉંમરના લોકો ઘરેથી બેઠીને મતદાન કરી શકે અને દિવ્યાંગ વ્યક્તિઓ બેઠીને ઘરેથી મતદાન કરી શકે. 224 બેઠકો માટે મતદાન હતું. 135 બેઠકો કોને મળી ગઈ? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને. તો એના અધ્યક્ષ કોણ છે અત્યારે? મલ્લિકાર્જુન ખેગડે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ છે? મલ્લિકાર્જુન. સ્થાપના દિવસ 28મી ડિસેમ્બરે હોય છે. બાકી કર્ણાટક છે ત્યાં કેટલામી વિધાનસભાની ચૂંટણી હતી એવો પણ ક્વેશ્ચન આવી શકે છે. તો જેવા જેવા ક્વેશ્ચન આવી શકે બધા પોઈન્ટ કવર કર્યા છે. 16મી વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયેલું હતું કર્ણાટકમાં. આ પણ યાદ રાખવાનું છે. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ભારતીય નૌસેના એમણે કેરળ રાજ્યમાંથી કયા ઓપરેશન હેઠળ દરિયા કિનારેથી 2500 કિલોગ્રામનું મેથોમ્ફેટામાઇન જપ્ત કર્યું છે? કુલ કિંમત થાય 15,000 કરોડ. તો આ મેથોમ્ફેટામાઇન છે ઓકે, પ્રતિબંધિત દ્રવ્ય છે. કોઈ સામાન્ય નાગરિક છે આની હેરફેર ન કરી શકે. તો આ જપ્ત કર્યું છે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ભારતીય નૌસેના. કેરળમાંથી જપ્ત કર્યું કયા ઓપરેશન હેઠળ? તો કે ઓપરેશન સમુદ્રગુપ્ત હેઠળ છે આ જપ્ત કર્યું છે. તો હાલમાં જ છે આ કેરળમાંથી ઓપરેશન સમુદ્રગુપ્ત હેઠળ છે આને જપ્ત કરવામાં. સમુદ્રગુપ્ત છે ઇતિહાસમાં પણ અગત્યના વ્યક્તિ છે. ગુપ્ત વંશના રાજા છે. હિન્દના નેપોલિયન તરીકે ઓળખાતા હતા. વીણાના શોખીન રાજા હતા. ક્વેશ્ચન એમના વિશે આવે, વીણાના શોખીન રાજા કયા? સમુદ્રગુપ્ત. હિન્દના નેપોલિયન કોણ? તો કે સમુદ્રગુપ્ત. બાકી સમુદ્રયાન પણ એક ઓપ્શનમાં હતું જે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. આ પણ યાદ રાખવું. વિશ્વ મધમાખી દિવસ આની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ મધમાખી દિવસ છે 20 મે ઉજવાય છે. તો આન્સર આવશે 20 મે. 20 મે ના રોજ વિશ્વ મધમાખી દિવસ ઉજવાય છે. બી એન્ગેજ ઇન પોલિનેટર ફ્રેન્ડલી એગ્રીકલ્ચર પ્રોડક્શન આ એની 2023 માટેની થીમ છે. 2023ની થીમ છે. શરૂઆત આની કરનાર વ્યક્તિ કોણ અથવા તો કોની યાદમાં ઉજવીએ છીએ? તો મધમાખીના ઉછેરની પદ્ધતિને વિકસિત કરનાર એન્ટોન જનસા છે ઓકે, જે સ્લોવેનિયાના વ્યક્તિ છે. એમના જન્મદિવસને આપણે વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવીએ છીએ. શરૂઆત 2018 થી કરવામાં આવી. સૌથી પહેલી વખત 2018માં ઉજવો. 2022માં આપણે છઠ્ઠી વખત છે આપણે આની ઉજવણી. 2023માં આપણે છઠ્ઠી વખત આની ઉજવણી કરી દીધી. ને ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન જેનું મુખ્ય મથક ઇટલીના રોમમાં છે એમના દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. વર્લ્ડ ડે ફોર કલ્ચરલ ડાયવર્સિટી ફોર ડાયલોગ એન્ડ ડેવલપમેન્ટની ઉજવણી ક્યારે થઈ? આજે છે 21 મે. આજે આની ઉજવણી કરવામાં આવે છે. તો 2002માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો. ગુજરાતીમાં આને સંવાદ અને વિકાસ માટેનો સાંસ્કૃતિક વિવિધતા માટેનો વિશ્વ દિવસ છે. વિશ્વ ચા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વિશ્વ ચા દિવસ આ પણ આજે છે 21 મે. 21 મે વિશ્વ ચા દિવસની ઉજવણી કરવામાં. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ટી પ્રોડક્શન એન્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ આ એની 2023 માટેની થીમ છે. તો આ થીમ ઓપ્શનમાં જ ના મળે તો એક બીજી થીમ યાદ રાખજો, ટી એન્ડ ક્લાઇમેટ.
બંને યુએનની વેબસાઇટમાં જ છે, તો બે યાદ રાખવાનું. 2020માં સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય ચા દિવસ ઉજવાયેલો. સૌથી વધુ ચાનું ઉત્પાદન ચીનમાં થાય, બીજા ક્રમે ભારતમાં, ત્રીજા ક્રમે નહીં, ભારતમાં સૌથી વધારે થાય આસામમાં. છે સૌથી વધુ ચીનમાં, બીજા ક્રમે ભારતમાં, ભારતમાં સૌથી વધારે આસામમાં. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન વિશે 2 પોઈન્ટ યાદ રાખો. એક તો સ્થાપના 16 ઓક્ટોબર 1945માં મુખ્યમંત્રી રોમમાં. આતંકવાદ વિરોધી દિવસ ક્યારે ઉજવાય છે? આજે 21 મે. આજે આતંકવાદી વિરોધી દિવસ પણ છે, એ પણ યાદ રાખીશું. એન્ટી ટેરરિઝમ ડે પણ કહેવાય. ભારતના 7મા વડાપ્રધાન રાજીવ ગાંધીની 21 મેના રોજ આતંકવાદીઓ હત્યા કરી, એની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ આતંકવાદ વિરોધી દિવસ તરીકે. ઇન્દિરા ગાંધીની પણ આતંકવાદીઓ હત્યા કરી હતી, એ કરી હતી 1984માં. તો એ પણ આપણા ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન હતા, સૌથી પહેલા ભારતીય વડાપ્રધાન, ભારતીય મહિલા વડાપ્રધાન હતા. રાજીવ ગાંધીને 1971માં ભારત રત્ન મળેલો, એ પણ આપણે યાદ રાખીશું. થોડાક વન લાઇનર પ્રશ્ન ચર્ચા કરી લઈએ. ઇન્ડિયા કેનેડા મિનિસ્ટર ડાયલોગ ઓન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટનું આયોજન કયા શહેરમાં થયું? કેનેડાની રાજધાની ઓટાવામાં આયોજન થયેલું. આવશે ઓટાવા. માતા પિતા ધરાવતા ડીએનએ બાળક, 3 માતા પિતાના ડીએનએ ધરાવતું બાળક છે, એનો જન્મ કયા દેશમાં થયો? યુકેમાં થયો. આન્સર આવશે યુકે. સેન્ટર ફોર પ્રોસેસિંગ એક્સેલરેટેડ કોર્પોરેટ્સ એક્ઝિટ આની સ્થાપના કયા મંત્રાલય અંતર્ગત કરવામાં આવી? કોર્પોરેટ અફેર મંત્રાલય અંતર્ગત સ્થાપના કરવામાં આવી. મંત્રી છે પેટ્રોલિયમ એન્ડ નેચરલ ગેસ રેગ્યુલેટરી બોર્ડના નવા ચેરમેન કોણ બન્યું? કે જૈન નવા ચેરમેન બનેલા. કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો, પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, ઈ મેગેઝિન, ઈ બુક તમે એક્સેસ કરી શકશો, ફોનમાં વાંચી શકાય એવા ફોન્ટમાં ડિઝાઇન કરીએ છીએ. આ ઉપરાંત તમે ટેસ્ટ આપી શકો છો. બાકી ઓડિયો લેક્ચર પણ જો તમને એપ્લિકેશનમાંથી જોવાની ઈચ્છા હોય તો એપ્લિકેશનમાંથી પણ જોઈ શકો છો. વેબસાઇટ વિઝિટ કરીને તમે આપણો કોર્સ લઈ શકો છો. એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એક અત્યારે કરંટ અફેરનો કોર્સ છે, એની પ્રાઇસ ₹599 છે, 1 વર્ષ માટે. ઓકે, અને એક કોડ આપું છું, CA100. આ કોડ યુઝ કરશો તો થોડુંક તમને ડિસ્કાઉન્ટ મળી જશે આ પ્રાઇસમાં. તો CA100 કોડ છે, યુઝ કરવાનું ભૂલશો નહીં. તો પેમેન્ટ કરતી વખતે આ કોડ નાખવાનો તમને ઓપ્શન બતાવશે. કોડ નાખશો એટલે થોડુંક ડિસ્કાઉન્ટ તમને મળી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ.